મિત્રો, અહીં સ્ટાફ સિલેક્શન ની અંદર એક શ્રેણી પૂછી છે. શ્રેણીમાં સાવ સિમ્પલ દેખાઈ રહ્યું છે. તમે જોશો કે 4 છે, પછી 11 છે, પછી 17 છે, પછી 22 છે, પછી કંઈક છે 29, 31, 32. તો વધી તો રહી છે, પણ આમ કંઈક બહુ સ્પીડમાં નથી. ધીમે ધીમે સ્પીડ ઓછી થઈ હોય એવું લાગે છે. તો કઈ વાંધો નહીં, જોઈ લઈ. જોજે 4 અને 11 પેલા ડિફરન્સ લઈ લ્યો. તમે કહેશો કે હા, 7 નો ડિફરન્સ છે. ચલો 11 ને 17 6 નો ડિફરન્સ છે, 17 અને 22 5 નો. તો હવે તો 4 જ હોય, એટલે 4 લેશો, એટલે 22 ને 4, અહીંયા આપણે 26 લઈ લઈ. હવે ફરીથી 26 ને 3, યસ, હવે મેચિંગ થતું જ જાય છે. તો આ ડિફરન્સ આખી શ્રેણી ક્લિયર કટ છે, એનો અર્થ કે ફાઇનલ થઈ ગયું છે. તમારો જવાબ શું હશે? 26. તો મિત્રો, આવું 2 માર્કમાં પૂછાયેલું છે અને સ્ટાફ સિલેક્શનમાં પૂછાયેલું છે, અને એ તમને જરૂરથી આવડે છે. ને અહીં તમને જે અંગ્રેજી મૂળાક્ષર છે ABCD, બસ એના ઉપર આધારિત છે. YT એટલે આમ ગાડી ઊંધી ચાલે છે, પણ કંઈ વાંધો નહીં. આપણે શું કરવાનું, આપણે ઝડપથી ABCD લખી નાખવાની. તો ABCD રેડી છે મિત્રો, જોઈએ. ચલો વાય, તો વાય ક્યાં છે? ચલો આ વાય છે, બરાબર. પછી કોણ છે? તો ટી. તો હવે આમ ગાડી ઊંધી આવે છે અને ટી, તો તમે જોઈ શકો છો કે અહીંયા 1, 2, 3, 4, બરાબર. તો 4 વસ્તુ ટપી ગયા છે અને અહીંયા આવી ગયા છે. હવે તો કે પી એટલે આરી, તો કેટલી વસ્તુ ટપી? હા, 3 વસ્તુ. એટલે તમે જોતા જાઓ એક એક કેવી રીતના છે. 4 છે, 3 છે. તો હવે હવે આપણે એક શક્યતા લડાવીએ કે ધારો કે અહીંયા 2 ટપી જઈએ અને કોણ આવી જાય? એમ. તો શું થાય? પછી પાછું આનું મેચિંગ કરો. તો અહીંયા 1, હા, મેચિંગ થઈ ગયું છે, બરાબર. તો 1, 2, 3, 4, અથવા 4, 3, 2, 1. તો આપણે ફાઇનલ કરી શકીએ કે આનો જવાબ કોણ આવશે, એમ આવશે. તો મિત્રો, મજા આવી. તો આટલું સિમ્પલ અને આ તમને જરૂરથી હવે આવડે છે. તો ABCD એ આવડતી જ હોય, ત્રીજા ચોથાની વાત છે. તો આવું સિમ્પલ પૂછાય છે મિત્રો, સ્ટાફ સિલેક્શનમાં પૂછાય છે. અને આવા દરેક સમ એટલા બધા સહેલા છે કે શરૂઆતમાં એમ લાગે કદાચ કે આ અઘરું છે, પણ તમે જેમ પ્રેક્ટિસ કરશો, તમે જેમ ઊંડાણમાં જશો, જેમ તમે નવા નવા દાખલાઓ શોધી શોધીને કામ કરશો, તો આ કામ એટલું બધું સહેલું છે. અને આવી પરીક્ષાઓ ખૂબ સહેલી. તમને ખ્યાલ હશે ત્યાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના પણ ફોર્મ્સ ભરાય છે, જરૂરથી ભરી દેજો. મિત્રો, બસ આ તૈયારીને આગળ ધપાવશું. મને ખ્યાલ છે સબસ્ક્રાઈબર્સ ખૂબ સારી રીતે આપણી સાથે જોડાઈ રહ્યા છે અને તમે લોકો પણ એમાં સહાય કરો છો. તો મિત્રો, આપણે સ્પેશિયલ વિડીયો જરૂરથી બનાવશું, બનશે તો લાઈવ રવિવારે કંઈક ગોઠવીશું, હું મેસેજ મૂકીશ. તો બસ આપણે એક કામ કરશું, એમાંને આપણે મળીશું પણ ખરા. પણ હા, એક યાદ રાખજો કે સરકારી ભરતી જે કંઈ નજીકમાં આવતી હશે એને વધાવી લેવાની છે પૂરી તૈયારી સાથે. અને એટલે આ જે સમય છે તમારો, એ આખો દિવસ છે, એની અંદર ક્યાંય સમય વેસ્ટ જ ન થાય અને રોજે રોજ કામ થાય છે કે કેમ એ જરા જરૂરથી જોતા રહેજો. તો મિત્રો, કાલે વધુ તૈયારી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ. ઓલ ધ બેસ્ટ.